તમારું સ્વાગત છે મારા ચેનલ બીના ક્રિએશન ગુજરાતીમાં। આજે આપણે બનાવીશું પરંપરાગત રીતે બનતું ગુંદા કેરીનું અથાણું। તો આ અથાણું બનાવીને તમે વર્ષ સુધી સ્ટોર કરી શકો છો, બિલકુલ ખરાબ નહીં થાય। બધી જ ટિપ્સ એન્ડ ટ્રિક્સ સાથે આ વિડીયો તમારા સાથે શેર કરીશ। અને જો તમારા ગુંદા કે કેરી ચવડ થઈ જતા હોય તો આ વિડીયો તમે ખાસ જોજો। આ વિડીયોમાં બધી જ ટિપ્સ હું શેર કરવાની છું અને અથાણું કેવી રીતના સ્ટોર કરવાનું એની પણ રીત બતાવીશ। તો ચાલો ફ્રેન્ડ્સ બનાવવાનું શરૂ કરીએ પરંપરાગત રીતે બનતું ગુંદા કેરીનું અથાણું। તો અહીંયા મેં 10 કિલો જેટલા ગુંદા લઈ લીધા છે। ગુંદાને બરોબર રીતે ધોઈ લેવાના છે। જો તમે 1 કિલો બનાવવા માંગતા હો તો આ જ વિડીયોમાં હું તમને તેના પણ માપ બતાવીશ। તો ચાલો ફ્રેન્ડ્સ બનાવવાનું શરૂ કરીએ ગુંદા કેરીનું અથાણું। તો સૌથી પહેલાં તો ગુંદાને ધોઈને તેનામાંથી બધા જ ઠળિયા કાઢી લેવાના છે। આ કામ થોડું ડિફિકલ્ટ છે પણ એનું અથાણું જે છે બહુ જ સારું બને છે। આ ખીચડી સાથે તો બહુ જ સારું લાગે છે। રોટલી કે પરોઠા સાથે તમે શાકની પણ જરૂરત નહીં પડે, એટલું સરસ ટેસ્ટી આ અથાણું બને છે। તો થોડું એને બનાવવું ડિફિકલ્ટ છે કારણ કે ગુંદા ચીકણા હોય છે અને ચીકાશ કાઢવા માટે આપણે થોડું કંટાળો આવતો હોય છે। પણ આ વિડીયોમાં હું તમને બતાવીશ કે ફટાફટ ગુંદાને કેવી રીતના સાફ કરવાનું। તો અહીંયા ગુંદા તોડીને તેની અંદર મીઠાવાળી આંગળી ફેરવીને બધું જ જે એનો ચીકાશ છે કાઢી લેવાનું છે। 1 થી 2 સેકન્ડમાં નીકળી આવશે। હવે આ બધા જ ગુંદાને હું એક ડોલમાં એડ કરી દઈશ, એટલે કે મોટા વાસણમાં એડ કરી દેવાનું છે। તો માપમાં આ ગુંદા 10 કિલો જેટલા છે। તમે 1 કિલોનો બનાવવા માંગતા હો તો તમને 1 કિલો ગુંદા અને અડધો કિલો કેરી લઈ લેવાની છે। અમે અથાણું જે છે એ બનાવીને વેચીએ છીએ, અમારું અથાણું બહુ જ વેચાય છે, તો અમે અહીંયા વધારે જ બનાવતા હોઈએ છીએ। પણ તમે લોકોને ઘર માટે બનાવવું હોય તો આટલી બધી ક્વોન્ટિટી તમારી નહીં જ હોય, એ મને પણ ખબર છે। તો ફ્રેન્ડ્સ 1 કિલોની ક્વોન્ટિટીના માપ પણ હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ। હવે આપણે ગુંદા કેરીનું અથાણું બનાવીએ છીએ તો આપણે અહીંયા કેરીની પણ જરૂરત છે। તો અહીંયા મેં 2 કિલો જેટલી કેરીને ધોઈને એના કટકા કરી લીધા છે। તેને પણ આપણે ગુંદા સાથે જ એડ કરી દેવાનું છે અને બને ત્યાં સુધી કેરીને મીઠાવાળી કરી લેવાની છે। એનાથી કેરીનું પાણી વધારે છૂટશે અને ગુંદા જે છે એ 24 કલાક માટે બિલકુલ ખરાબ નહીં થાય। તો 24 કલાક માટે તેને કેરીના પાણીમાં પલાળીને જ રાખવાનું છે। જો કેરીનું પાણી તમારા પાસે પડ્યું હોય તો એ પણ તમે ઉપરથી એક્સ્ટ્રા નાખી દેવાનું, તો એનાથી ગુંદા બિલકુલ ખરાબ નહીં થાય। જો કેરીનું પાણી એડ નહીં કરો તો પછી ગુંદામાં ફૂગ વળી જશે। 12 કલાક અથવા તો 24 કલાક માટે તમે આ ગુંદાને કેરીના પાણીમાં પલાળીને રાખવાનું છે। એનાથી એનું પડ જે છે એકદમ સોફ્ટ થઈ જશે કેરીનું અને ગુંદાનું। તો બધી જ સામગ્રીને મેં અહીંયા 24 કલાક માટે મૂકી દીધી છે। જો તમારા પાસે ટાઈમ નહીં હોય તો 12 કલાક માટે પણ તમે તેને કેરીના પાણીમાં પલાળીને રાખજો, કંઈ પણ વાંધો નહીં આવે। પછી તમે એનો અથાણો વઘારજો। તો હવે આપણે એક મસાલો કરી લઈશું ગુંદા માટેનું। તો ચાલો ફ્રેન્ડ્સ તેનો મસાલો કરી લઈએ। આ કેરીને આપણે સાઈડમાં રાખી દઈશું। તો મસાલાને પણ આપણે 12 કલાક માટે રાખવાનું છે। તો ફર્સ્ટ તો મેં અહીંયા 1.5 લીટર જેટલો તેલ લઈ લીધો છે। તો આપણે અહીંયા ગેસ ઉપર તપેલીને રાખી દેવાની છે અને આ જે તેલ છે એ સરસ્યું તેલ છે। તો લીટર અથવા તો 1.5 લીટર જેટલો તમને સરસ્યો તેલ લઈ લેવાનું છે અને આ તેલને ગરમ કરીને ફરી પાછું તેને ઠંડુ કરી લેવાનું છે। તો એ વાતનું તમે ખાસ ધ્યાન રાખજો અને તેલમાંથી ધુમાડા નીકળે એટલો એને ગરમ કરવાનો છે। તમે જોઈ શકો છો કે તેલમાંથી ધુમાડા નીકળી રહ્યા છે। તો હવે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને આ તેલને આપણે ટોટલી ઠંડુ કરી લઈશું। ગરમ તેલ યુઝ નથી કરવાનું અથાણામાં, નહીંતર બગડી જશે, ધ્યાન રાખજો। હવે મેં અહીંયા એક મોટું વાસણ લઈ લીધું છે અને એનામાં મેં એડ કરી દીધા છે રાઈના કુરિયા 5 જેટલા। તો અહીંયા અથાણાની ક્વોન્ટિટી વધારે છે એટલે મેં અહીંયા વધારે કુરિયા લીધેલા છે। 1 કિલોના માપ હું તમને ડિસ્ક્રિપ્શનમાં દઈ દઈશ, તો એ માપ ઉપરથી તમે અથાણું બનાવી શકો છો। હવે મેં અહીંયા 5 જેટલા રાઈના કુરિયા લીધા હતા અને અડધો 5 જેટલા મેં અહીંયા ધાણાના કુરિયા લીધેલા છે અને એનાથી ઓછા આપણે અહીંયા મેથીના કુરિયા લેવાના છે, કારણ કે મેથી જે છે એ થોડી કડવાશ પડતી હોય છે, તો એનું આપણે માપ જે છે એ ઓછું લઈ લેવાનું છે। તો માપમાં તે 200 ગ્રામ જેટલા છે। હવે આ ત્રણેય કુરિયાને આપણે એકદમ હાથની મદદથી મિક્સ કરી લેવાનું છે અને વચ્ચે વચ્ચે ખાડો થાય એવું આપણે આ વાસણમાં કરતું જવાનું છે। હવે આપણે એક બીજો મસાલો બનાવીશું। તો એના માટે મેં પેનને ગરમ કરવા માટે ગેસ ઉપર મૂકી દીધું છે। સાથે સાથે આપણે અહીંયા લઈ લેવાની છે અડધી વાટકી જેટલી કાળી મરી, અડધી વાટકી જેટલા લવંગ અને અડધી વાટકી જેટલા દાલચીનીનો ટુકડો અને ચક્રફૂલ।
અને 1 વાટકી જેટલી આપણે અહીંયા વરિયાળી લેવાની છે. તો વરિયાળીથી આ અથાણાનો ટેસ્ટ જે છે બહુ જ સારો આવે છે અને જોરદાર બને છે આ અથાણું. આ બધા જ ખડા મસાલાને આપણે સાથે સાથે મિક્સ કરતું જવાનું છે અને ચલાવતું જવાનું છે, એ તળિયે ચોટે નહીં. અને બીજા પણ આપણે ખડા મસાલા એડ કરીશું. તો 1 વાટકી જેટલા મેં અહીંયા ધાણા, આખા ધાણા જે આવે છે એ લીધા છે. આ બધી જ સામગ્રીને આપણે શેકવાની છે સ્લો ફ્લેમ ઉપર, હાઈ ફ્લેમ નથી રાખવાની, બળી જશે તો આનો ટેસ્ટ સારો નહીં આવે. સાઈડમાં અહીંયા મેં લઈ લીધા છે મરચાં. તો લાલ આખા મરચાં જે આવે છે એ લઈ લીધા છે. હવે અહીંયા આપણા ખડા મસાલા જે છે એ શેકાઈ ગયા છે, મસ્ત એનામાંથી ખુશ્બુ આવી રહી છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને એ ખડા મસાલા આપણે ઠંડા થવા માટે સાઈડમાં મૂકી દઈશું. હવે જે રાઈના કોરિયા આપણે લીધા હતા એને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું અને વચ્ચે વચ્ચે ખાડો કરી દઈશું. અને એ ખાડામાં આપણે જે લાલ મરચું લીધું હતું સૂકેલું એ કટ કરીને એડ કરી દઈશું વચમાં. અને વચમાં આપણે તેનામાં હિંગ એડ કરીશું. તો 1 ટેબલસ્પૂન જેટલી હિંગ એડ કરી દેવાની છે. હવે આ જે ખડા મસાલા છે એ બરોબર રીતે ઠંડા થઈ ગયા હતા, તો તેને મેં મિક્સરમાં અધકચરા પીસી લીધા છે. ધ્યાન રાખજો, આખા નથી પીસવાના, આનું અધકચરું ટેસ્ટ જ ગુંદામાં સારું આવશે, આ અથાણામાં સારું આવશે. તો એ વાતનું તમે જરૂરથી ધ્યાન રાખજો. જોઈ શકો છો તમે વિડીયોમાં કે મેં એને અધકચરા પીસી લીધા છે. હવે જે તેલને આપણે ગરમ કરવા મૂક્યું હતું સરસ્યું તેલ, એ ઠંડુ થઈ ગયું છે એકદમ. સાવ ઠંડુ જ એડ કરવાનું છે અને આ મસાલાને બિલકુલ આપણે ચમચાની મદદથી ચલાવવાનું નથી. આનામાં ઉપરથી તેલ રેડીને ઢાંકણ ઢાંકીને આપણે તેને 12 કલાક માટે મૂકી દેવાનું છે. તો આ જે મસાલા છે એકદમ બરોબર રીતે તેલમાં થઈ જશે અને આનો જે ટેસ્ટ આવશે અથાણામાં એ જોરદાર આવશે. તો આ જ રીતે પરંપરાગત રીતે આપણા પૂર્વજો એટલે કે આપણી દાદી નાની અથાણા બનાવતા અને એ અથાણા બિલકુલ ખરાબ ન થતા અને તેના ટેસ્ટ એટલા જોરદાર આવતા કે આપણે તો હજી પણ એવા અથાણા નથી બનાવી શકતા, પણ એમની રીતથી આ અથાણું બનાવવાની ટ્રાય જરૂરથી કરીએ છીએ, પણ ટેસ્ટ સારો જ આવે છે, ખરાબ નથી આવતો. કારણ કે પહેલાંના જે મસાલા હતા એ બહુ જ સારા આવતા, ઘરે કૂટીને બનાવતા. હવે આપણે બહારેથી લઈને વાપરતા હોઈએ છીએ એટલે થોડો ટેસ્ટ ઓછો આવે છે, પણ આ અથાણું જોરદાર બનશે એની મારી ગેરંટી. એકવાર તમે બનાવશો તો વારે ઘડી આ રેસીપી મારી ટ્રાય કરશો. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે તે મસાલાને સાઈડમાં મૂકી દીધું છે અને જે ગુંદાને આપણે 24 કલાક માટે પલાળીને કેરીના પાણીમાં રાખ્યા હતા એ ગુંદાને આપણે તડકે સૂકવીશું. તો અહીંયા મેં ચારણો લઈ લીધો છે. ચારણામાંથી બધું જ પાણી જે છે કેરીનો એ નીચોવી લેવાનું છે અને આ ગુંદાને પ્લાસ્ટિક ઉપર તડકે સૂકવી દેવાના છે. તો તડકે આપણે 1 કલાક અથવા તો 2 જ કલાક માટે સૂકવવાના છે. વધારે જો તમે તેને સૂકવી દેશો તો ગુંદા જે છે એકદમ ચવળ થઈ જશે, એનું પડ જે છે કડક થઈ જશે. તો આ બધી જ નાની નાની ટિપ્સ જે છે અથાણા માટે ઇમ્પોર્ટન્ટ છે. તો આ બધી જ નાની નાની ટિપ્સને તમે ફોલો કરશો તો તમારા ગુંદા અને કેરી બિલકુલ ચવળ નહીં થાય. તો અહીંયા અમારા મમ્મી સુકાવી રહ્યા છે અને આ અથાણું મારી મમ્મી જ બનાવી રહ્યા છે. મારી મમ્મીના અથાણા બહુ જ સારા બને છે અને તેના અથાણા બહુ જ વેચાય છે. તો મેં આ વિડીયો તમારા માટે કર્યો છે. તો ફ્રેન્ડ્સ, આપણે બધા ગુંદાને 2 કલાક માટે તડકે મૂકી દીધા છે અને જે આપણે એક મસાલો ગુંદાનો ભરવા માટે બનાવ્યો હતો એને 12 કલાક થઈ ગયા છે. તો આ અથાણામાં આપણે ચમચો નાખીને ચલાવી લઈશું. તમે જોઈ શકો છો કે એકદમ બરોબર રીતે બધા જ કુરિયા જે છે ફૂલીને ડબલ થઈ ગયા છે. તો બસ આવી જ રીતના તમને અથાણું બનાવતું જવાનું છે. હવે આપણે સ્વાદ પ્રમાણે આખા અથાણાનું મીઠું અહીંયા એડ કરી દેવાનું છે. તમારી જેટલી પણ ક્વોન્ટિટી હોય એ પ્રમાણે તમને અહીંયા મીઠું એડ કરવાનું છે. હવે આપણે બીજા મસાલા એડ કરીશું. તો ફર્સ્ટ તો હું અહીંયા લઈ રહી છું કાશ્મીરી લાલ મરચું. તો અહીંયા મેં 5 ચમચી જેટલો કાશ્મીરી લાલ મરચું એડ કર્યું છે. એનાથી કલર જે છે બહુ જ સારો આવશે. સાથે સાથે આપણે અહીંયા તીખો મરચો પણ લઈ લેવાનું છે. તો 2 મોટી ચમચી ભરીને મેં અહીંયા તીખો મરચો લીધો છે. એનાથી અથાણામાં તીખાશ આવશે. જો તીખું ના ખાતા હોય તો તમે ના એડ કરતા, પણ 1 ચમચી જરૂરથી એડ કરજો, કારણ કે તીખાશ હશે તો જ અથાણાનું જે બેલેન્સ છે બરોબર રહેશે. બહુ તીખું નહીં થાય પણ ટેસ્ટમાં સારો લાગશે. તો તીખા મરચાંનો જરૂરથી યુઝ કરજો. અને હવે આપણે આ મરચાંને મસાલામાં એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તમે આ જે મસાલો બને છે એ મસાલાને તમે આપણે જે
મરચાં બનાવતા હોઈએ છીએ એનામાં યુઝ કરી શકો છો। આપણે જે લીલા મરચાં આથેલા બનાવતા હોઈએ છીએ તો એનામાં તમે આ મસાલાનો યુઝ કરી શકો છો। જો તમારો આ મસાલો બચી જાય તો તમે આ મસાલાને સ્ટોર કરીને રાખી શકો છો, બિલકુલ ખરાબ નથી થતો। હવે મેં અહીંયા એક આખા કટોરા જેટલો એડ કર્યો છે રામદેવ બાબાનો અચાર મસાલો। તો અચાર મસાલો અહીંયા જરૂરથી આ મસાલામાં એડ કરવાનું છે અને આ અચાર મસાલાને આપણે મિક્સ કરી લેશું। તો આ જે મસાલો છે તમે એમ જ પણ ખાશો ને તો પણ ટેસ્ટી લાગશે। તો આ ભરેલા ગુંદાનો મસાલો છે। તો આવી જ રીતના પરંપરાગત રીતે આ અથાણું બનતું હોય છે। તો અહીંયા મેં બધી જ સામગ્રીને બરોબર રીતે મિક્સ કરી લીધી છે। હવે આપણે એનામાં એડ કરીશું ગોળ। તો મેં અહીંયા 2 કિલો જેટલો ગોળ લઈ લીધો છે। તો ગોળને આપણે સમારી લેવાનું છે કારણ કે ગોળના જે મોટા મોટા ટુકડા હશે એ આ મસાલામાં એમને એમ રહી જશે। તો આપણે બધા જ ગોળને સમારીને લેવાનું છે અને હાથની મદદથી આપણે મિક્સ કરવાનું છે કારણ કે ગોળની નાની નાની કણી જે હશે એ હાથની મદદથી તોડવાની છે, નહીં તો રે ગુંદામાં જલ્દી સુધી ઘડશે નહીં। એટલા માટે તમને અહીંયા ગોળને પહેલાં તો સમારીને લેવાનું છે અને તેની નાની નાની કણી હોય તો એ હાથની મદદથી જોરી નાખવાની છે। તો આ બધા જ મસાલામાં આપણે બરોબર રીતે ગોળ એડ કરી દઈશું અને તમે જોઈ શકો છો કે આ મસાલાનો કલર જે છે એકદમ મસ્ત આવ્યો છે, એકદમ કલરફુલ આવ્યો છે અને 12 મહિના સુધી આનું કલર જે છે આવું જ રહેશે, બિલકુલ ખરાબ નહીં થાય, એની મારી ગેરંટી। તો ફ્રેન્ડ્સ અહીંયા આપણે બધા જ મસાલાને ગોળ સાથે મિક્સ કરી લીધું છે। હવે આપણે જે ગુંદા સૂકવીને રાખ્યા હતા એને આપણે નીચે લઈ લીધા છે ગુંદા કેરીને। તો કેરીને આમ જ રાખવાની છે, એના સાથે એડ કરી દેવાની છે એટલે એ મચી જશે। અને હવે આપણે ગુંદો લઈ લઈશું અને ગુંદામાં આપણે એકદમ દબાવીને આ મસાલો ભરવાનો છે। તો તમે જેવા કે આ વિડીયોમાં જોઈ શકો છો એવી જ રીતના ગુંદો લઈને તેનામાં દબાવીને મસાલો ભરવાનો છે। સાઈડમાં આપણે એક વાસણ રાખી દઈશું, એનામાં આપણે બધા જ ગુંદા એડ કરતા જઈશું। ફરી પાછો મેં એક ગુંદો લઈ લીધો છે અને આવી જ રીતના આપણે બધા જ ગુંદામાં મસાલો ભરી લેવાનો છે। આ બહુ ડિફિકલ્ટ કામ છે, તમે કોઈની મદદ લઈ શકો છો। આને મસાલામાં ભરતા બહુ વાર લાગશે। જો તમારી ક્વોન્ટિટી 1 કિલાની હશે તો વાર નહીં લાગે, તમે એક પણ અથાણું બનાવી શકો છો। અહીંયા અમારી ક્વોન્ટિટી વધારે છે કારણ કે અમે માર્કેટમાં આ અથાણા વેચીએ છીએ એટલે આ વધારે ક્વોન્ટિટીમાં બનાવેલા છે। તો ફ્રેન્ડ્સ આવી જ રીતના બધા ગુંદા ભરી લેવાના છે અને એક મોટા વાસણમાં તેને નાખી દેવાના છે। પછી આપણે તેને એક બરણીમાં સ્ટોર કરીશું। એનાથી પહેલાં આપણે આ ગુંદાને સર્વ કરી દઈશું। તો તમે જોઈ શકો છો કે આ 2 દિવસ પછી મેં વિડીયો લીધો છે અને તમે જોઈ શકો છો કે ગુંદા એકદમ કલરફુલ થઈ ગયા છે, સાથે સાથે કેરી પણ એકદમ સરસ રીતે મચી ગઈ છે। જે પણ ગુજરાતી હશે એને આ વર્ડ્સ ખબર હશે કે મચી ગઈ વસ્તુ શું હોય છે, એટલે કેરી જે છે એકદમ સરસ સોફ્ટ થઈ ગઈ છે અને ગુંદા પણ સોફ્ટ થઈ ગયા છે। તો ફક્ત 2 જ દિવસમાં અથાણું એકદમ સરસ રીતે મચી ગયું છે। તેને મેં એક ડીશમાં સર્વ કરી દીધું છે। હવે આ અથાણાને મેં એક બરણીમાં સ્ટોર કરી દીધું છે। ફરી પાછું સરસ્યું તેલ જે છે એ મેં ગરમ કરીને ઠંડુ કરીને ઉપરથી રેડી દીધું હતું, એટલે આ મસાલો અને ગુંદા બિલકુલ ખરાબ નહીં થાય, ફૂગ નહીં વળે, એની મારી ગેરંટી। આ અથાણાને તમને ખુલ્લી જગ્યામાં મૂકવાનું છે અને બહેનોને પીરિયડ્સની જે પ્રોબ્લેમ હોય છે તો ત્યારે 5 દિવસ સુધી આ અથાણાને અડવાનું નથી। તો આ અથાણું જે છે એ બિલકુલ ખરાબ નહીં થાય। આપણે થોડી ચોખ્ખાઈ રાખવાની છે અને કાચની બરણીમાં તેને સ્ટોર કરવાનું છે। આ અથાણું ઓર્ડરનું બનાવી રહી હતી તો ઓર્ડર માટે આ અથાણાને મેં પ્લાસ્ટિકની બરણીમાં ભરી દીધું છે। તો ફ્રેન્ડ્સ કેવો લાગ્યો છે મારો આજનો આ વિડીયો મને કમેન્ટમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો। વિડીયો જરાય પણ પસંદ આવ્યો હોય ને ફ્રેન્ડ્સ તો પ્લીઝ મારા ચેનલને લાઇક કરજો, શેર કરજો, સાથે સાથે હજી સુધી સબસ્ક્રાઈબ નથી કર્યું ને તો આવી જ નવી રેસિપીઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી તમને મારા આવવાવાળા નવા વિડીયોઝની નોટિફિકેશન મળતી રહે। અને આ અથાણાને તમને જ્યારે પણ યુઝમાં લેવાનું હોય તો ચોખ્ખું વાસણ તેનામાં એડ કરીને પછી જ કાઢવાનું છે, એટલે કે ચમચો જે વાપરતા હોય એકદમ ચોખ્ખું હોવું જોઈએ। અને અલગથી તમને એક ડબ્બામાં આ અથાણું કાઢી લેવાનું છે, બીજું બરોબર રીતે પેક કરીને એને ખુલ્લી જગ્યામાં મૂકી દેવાનું છે। તો અહીંયા મેં અલગથી ખાવા માટે અલગ કાઢી લીધું છે અથાણું, જોઈ શકો છો। તો બસ આવી જ રીતના તમને ટિપ્સ બધી ફોલો કરવાની છે તો આ અથાણું તમારું બિલકુલ ખરાબ નહીં થાય। ફ્રેન્ડ્સ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો મારી આ રેસીપી કેવી લાગી છે। ફરી મળીશું આપણે એક નવા વિડીયો સાથે, નવી રેસીપી સાથે। ત્યાં સુધી આવજો બધા, જય શ્રી કૃષ્ણ। થેન્ક્સ ફોર વોચિંગ ધીસ વિડીયો।